Hello friends, this is Chetan Chautia and I welcome you to English Home by Chetan Chautia YouTube channel. One by one, grammar topic માં આપણે આગળ જેમ જેમ વધતા જઈએ છીએ તેમ એક પછી એક આપણે grammar topic સાથે tense પણ complete કરતા જઈએ છીએ. સૌ પ્રથમ તમને ખ્યાલ છે રીતે આપણે already present continuous tense ચાલુ વર્તમાનકાળ complete કર્યો. કોઈ ક્રિયા હાલમાં ચાલુ છે તેવું દર્શાવવા માટે ચાલુ વર્તમાનકાળ વપરાય. ઓકે, જેમ કે હું હમણાં બોલી રહ્યો છું, આઈ એમ સ્પીકિંગ નાવ, તો તે થયો ચાલુ વર્તમાનકાળ. ત્યારબાદ આપણે જોયો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, એટલે કે સાદો વર્તમાનકાળ. કોઈ ક્રિયા અત્યારે ચાલુ નથી પરંતુ રૂટીન રેગ્યુલરની દરરોજ બનતી હોય તેવું દર્શાવવું હોય તો તેના માટે વપરાય સાદો વર્તમાનકાળ. જેમ કે હું દરરોજ શાળાએ જાઉં છું, આઈ ગો ટુ સ્કૂલ ડેઇલી. એ ઉપરાંત સૂર્ય પૂર્વમાં ઉગે છે, ધ સન રાઇઝિસ ઇન ધ ઈસ્ટ. બરાબર, ક્યાં એસીએસ લાગે ક્યાં એસીએસ ન લાગે એ ઓલરેડી આપણે સાદા વર્તમાનકાળમાં જોયું છે. ત્યારબાદ નેક્સ્ટ આપણે જોયું સિમ્પલ પાસ્ટ ટેન્સ, એટલે કે સાદો ભૂતકાળ. જે ક્રિયા ભૂતકાળમાં બની ગઈ હોય તેવું દર્શાવવું હોય તો તેવું દર્શાવવા માટે વપરાય સાદો ભૂતકાળ. જેમ કે હું ગઈકાલે વડોદરા ગયેલો, આઈ વેન્ટ ટુ વડોદરા યેસ્ટરડે. તો એ ગઈકાલે ક્રિયા પૂરી થઈ ગઈ. ત્યારબાદ નેક્સ્ટ આપણે જોયું ધ પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સ, એટલે કે ચાલુ ભૂતકાળ. પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સ એટલે ચાલુ ભૂતકાળ, એટલે કે ભૂતકાળની અંદર કોઈ ક્રિયા ચાલુ હતી તેવું દર્શાવવું હોય. જેમ કે ગઈકાલે આ સમયે હું ઇંગ્લિશ શીખવતો હતો, તો આઈ વોઝ ટીચિંગ ઇંગ્લિશ યેસ્ટરડે ધીસ ટાઈમ. ગઈકાલે આ સમયે હું ઇંગ્લિશ શીખવતો હતો, તો ગઈકાલે આ સમયે મારી ઇંગ્લિશ શીખવવાની ક્રિયા ચાલુ હતી, તેના માટે વપરાય ચાલુ ભૂતકાળ. એન્ડ હવે અત્યારે આપણે શીખવા જઈ રહ્યા છીએ ધ સિમ્પલ ફ્યુચર ટેન્સ. સિમ્પલ ફ્યુચર ટેન્સ એટલે સાદો ભવિષ્યકાળ. સિમ્પલ એટલે સાદો, ફ્યુચર એટલે ભવિષ્ય, ટેન્સ એટલે કાળ. સાદો ભવિષ્યકાળ ક્યારે વપરાય? તો કોઈ ક્રિયા ભવિષ્યમાં બનશે, કોઈ ક્રિયા ભવિષ્યમાં બનશે, હજુ બની નથી પણ ભવિષ્યમાં બનવાની બાકી છે, તો તેવું દર્શાવવું હોય તો તેના માટે વપરાય સાદો ભવિષ્યકાળ. In short, we can say the simple future tense is used to describe any future activity. The simple future tense is used to describe any future activity. એટલે કે ભવિષ્યની કોઈ ક્રિયા દર્શાવવા માટે સાદો ભવિષ્યકાળ વપરાય છે. બરાબર, ખાસ કરીને સાદા ભવિષ્યકાળની અંદર નિશાની અને વાક્યરચના, જે રીતે વર્તમાનકાળ અને ભૂતકાળની, સાદા વર્તમાનકાળ સાદા ભૂતકાળની નિશાની વાક્યરચના જોઈ, સેમ એ રીતે સાદા ભવિષ્યકાળની પણ આપણે અત્યારે જોઈએ નિશાની અને વાક્યરચના. બરાબર, તો સૌ પ્રથમ આપણે જોઈએ ભવિષ્યકાળની નિશાની, ટુમોરો. ટુમોરો એટલે આવતીકાલે. ટુમોરો એટલે આવતીકાલે, એટલે કોઈ ક્રિયા બનશે. ધ્યાન રાખજો, યેસ્ટરડે એટલે ગઈકાલે, તો ગઈકાલે ક્રિયા પૂરી થઈ ગઈ એ સાદો ભૂતકાળ દર્શાવે. ટુમોરો એટલે આવતીકાલે, તો આવતીકાલે જો ક્રિયા બનશે એ ભવિષ્યકાળ દર્શાવે. જેમ કે હું આવતીકાલે તમારા ઘરની મુલાકાત લઈશ, હું આવતીકાલે પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લઈશ, હું આવતીકાલે પુસ્તકાલયની મુલાકાત લઈશ, તો આવતીકાલે જો ક્રિયા બનશે, બરાબર, તેના માટે વપરાય સાદો ભવિષ્યકાળ. ટુમોરો એટલે આવતીકાલે. ધ ડે આફ્ટર ટુમોરો, અહીંયા વર્ડ જુઓ, ટુમોરોની આગળ વાપર્યું ડે આફ્ટર. ડે એટલે દિવસ, આફ્ટર એટલે પછીનો. આવતીકાલના પછીનો દિવસ તો આપણે એને કહીએ છીએ પરમ દિવસે. બરાબર, ટુમોરો એટલે આવતીકાલે. ધ ડે આફ્ટર ટુમોરો એટલે એક દિવસ પછીનો બીજો દિવસ, મીન્સ પરમ દિવસે કોઈ ક્રિયા બનશે એટલે ભવિષ્યકાળ દર્શાવે. નેક્સ્ટ વીક, આવતા અઠવાડિયે, મીન્સ આવતા અઠવાડિયે કોઈ ક્રિયા બનશે. નેક્સ્ટ વીક, નેક્સ્ટ મંથ, આવતા મહિને, આવતા મહિને કોઈ ક્રિયા બનશે. નેક્સ્ટ યર, આવતા વર્ષે, આવતા વર્ષે કોઈ ક્રિયા બનશે, મીન્સ બધું નેક્સ્ટ. નેક્સ્ટ વીક, નેક્સ્ટ મંથ, નેક્સ્ટ યર, નેક્સ્ટ સન્ડે, નેક્સ્ટ જાન્યુઆરી, નેક્સ્ટ દિવાળી, આ બધું નેક્સ્ટ જે આવશે એ બધું ભવિષ્યકાળ સૂચક આપણી પાસે નિશાની છે, ટેન્સ ઇન્ડિકેટિંગ વર્ડ જેને આપણે કહીએ છીએ. ટુનાઇટ, ટુનાઇટ એટલે આજે રાત્રે, મીન્સ આજે રાત્રે હજુ ક્રિયા બનશે, હજુ બની નથી. જેમ કે આજે રાત્રે આપણે મળીશું, બરાબર, ગેટ ટુગેધર તમે કરવાના હોય, તો ટુનાઇટ, ટુનાઇટ આજે રાત્રે ક્રિયા બનશે. આજે રાત્રે હું તમને ફોન કરીશ, તો આજે રાત્રે હજુ ફોન કરશે ભવિષ્યમાં. બરાબર, અત્યારે સવાર અથવા બપોરનો ટાઈમ હોય, તો રાત્રે હજુ ભવિષ્યમાં ક્રિયા બનશે તેવું દર્શાવવા માટે ટુનાઇટ, એ પણ એક ટેન્સ ઇન્ડિકેટિંગ વર્ડ છે સિમ્પલ ફ્યુચર ટેન્સનું. ઇન ધ ફ્યુચર, એમાં તો પોતે છે, ઇન ધ ફ્યુચર એટલે ભવિષ્યમાં, એ સામાન્ય રીતે આપણે ખ્યાલ છે સાદો ભવિષ્યકાળ દર્શાવે. આ ઉપરાંત ઇફ અને અનલેસ, આ ઇફ અને અનલેસ જરા યાદ કરો તો આગળ ક્યાં આવી ગયેલી હતી નિશાની? યસ,
સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, સાદા વર્તમાનકાળમાં પણ ઇફ અને અનલેસ આવે. કારણ શું? કારણ કે ઇફ અને અનલેસમાં જનરલી એક વાક્ય સાદા વર્તમાનકાળનું હોય, બીજું એક વાક્ય સાદા ભવિષ્યકાળનું હોય. તો એક વાક્ય સાદા વર્તમાનકાળનું હોય એટલે સાદા વર્તમાનકાળમાં પણ આપણે આ નિશાની જોઈ હતી ઇફ અને અનલેસ, અને એક વાક્ય સાદા ભવિષ્યકાળનું હોય તો સાદા ભવિષ્યકાળમાં પણ આપણે એને જોઈશું. બરાબર? ઇફ એટલે જો તો હકાર દર્શાવે, ઇફ એટલે જોથી લઈને તો સુધીનું વાક્ય, અનલેસ એટલે જો નહીં તો. આનું એક્ઝામ્પલ આપું, જો તો, જો તમે અત્યારે મહેનત કરશો વર્તમાનમાં તો ભવિષ્યમાં સારા માર્ક્સ મેળવશો, જો તમે સખત મહેનત કરશો તો સારા માર્ક મેળવશો. તો વર્તમાનમાં મહેનત કરવી પડે તો ભવિષ્યમાં સારું રિઝલ્ટ આવે, એટલે આવ્યું સાદો ભવિષ્યકાળ. બરાબર? ચાલો, આ છે સાદા ભવિષ્યકાળની નિશાની. ટુમોરો, આવતીકાલે, ધ ડે આફ્ટર ટુમોરો મીન્સ પરમ દિવસે, ત્યારબાદ બધું નેક્સ્ટ, નેક્સ્ટ વીક, નેક્સ્ટ મંથ, નેક્સ્ટ યર, નેક્સ્ટ સન્ડે, નેક્સ્ટ જાન્યુઆરી, નેક્સ્ટ દિવાળી, નેક્સ્ટ ઉત્તરાયણ. બરાબર? આ બધું નેક્સ્ટ આવશે. ત્યારબાદ આવશે ટુનાઇટ, આજે રાત્રે. ઇન ધ ફ્યુચર, ભવિષ્યમાં. ઇફ અને અનલેસ, ઇફ એટલે જો તો, અનલેસ એટલે જો નહીં તો. પરંતુ ઇફ અને અનલેસમાં શું હશે? એક વાક્ય સાદા વર્તમાનકાળનું હશે, જ્યારે બીજું એક વાક્ય સાદા ભવિષ્યકાળનું હશે. ચાલો, આ બધી જોઈએ આપણે સાદા ભવિષ્યકાળની નિશાની, ટેન્સ ઇન્ડિકેટિંગ વર્ડ. નાવ, હવે હાઉ ટુ મેક સેન્ટેન્સ, વાક્ય કેવી રીતે બનાવવું. બરાબર? તો તેના માટે છે આપણી વાક્ય રચના. વાક્ય રચનાના આધારે આપણે વાક્ય બનાવતા હોઈએ છીએ. સૌપ્રથમ કર્તા. બરાબર? કર્તા વગર ક્રિયા કેવી રીતે બનશે? એટલે કર્તા મીન્સ સબ્જેક્ટ, કર્તા પ્લસ સેલ વિલ. ધ્યાન રાખજો, ભવિષ્યકાળ દર્શાવવા માટે ખાસ સેલ વિલ વપરાય છે. આઈ રિપીટ, ભવિષ્યકાળ દર્શાવવા માટે ખાસ સેલ વિલ વપરાય છે. અને સૌથી સહેલામાં સહેલો ઇઝી કાળ હોય ને તો સિમ્પલ ફ્યુચર ટેન્સ, સાદો ભવિષ્યકાળ. કારણે બીજું કશું જ નહીં કરવાનું, સેલ વિલ વાપરો, કરતાં પછી સેલ વિલ વાપરો, પછી ક્રિયાપદનું મૂળરૂપ V1 મૂકવાનું. એટલે પ્લે, તો પ્લેનું પ્લે બેઠું મૂકવાનું, ગો, તો ગોનું ગો બેઠું મૂકવાનું. ભૂતકાળ કે ભૂતકૃતન કરવા જવાની કોઈ અહીંયા તમારી પાસે સમસ્યા રહેતી નથી. કરતા પ્લસ સેલવિલ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ, બસ આટલું જ મેન. કરતા પ્લસ સેલવિલ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ, કરતા પ્લસ સેલવિલ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ. ઇન શોર્ટ, જે રીતે ભૂતકાળમાં ભૂતકાળનું રૂપ મૂકાય એટલે સાદો ભૂતકાળ બને, એ જ રીતે સાદા ભવિષ્યકાળમાં સેલવિલ મૂકો, સેલવિલ પછી ક્રિયાપદનું મૂળરૂપ મૂકી દો એટલે સાદો ભવિષ્યકાળ. કરતા પ્લસ સેલવિલ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ પ્લસ કર્મ જો હોય તો, પ્લસ અન્ય, બીજા અન્ય કોઈ અધર વર્ડ્સ હોય તો તે મૂકવાના. એમાં સેલ અને વિલ આપણને ખ્યાલ છે. આગળ આપણે ભવિષ્યકાળના ટુ બીના રૂપ સેલ બી વિલ બી જોયા, ત્યાં આપણે ઓલરેડી જોઈ ગયા સેલ ક્યાં વપરાય અને વિલ ક્યાં વપરાય. તમને યાદ છે સેલ ક્યાં વપરાય અને વિલ ક્યાં વપરાય? જનરલી કરતાં જો આઈ અને વી હોય, કરતા તરીકે આઈ અથવા વી હોય, તો ત્યાં વાપરવામાં આવે છે સેલ. બરાબર? આ સિવાય બાકી બધામાં વાપરવામાં આવે છે વિલ. સામાન્ય રીતે આઈ અને વીની સાથે સેલ વપરાય છે, આઈ અને વી સિવાય. બરાબર? બાકીના કોઈ પણ કરતા હોય, યુ હોય, હિસીટ, ધે હોય, અનિલ હોય, પરેશભાઈ હોય, સ્નેહાબેન હોય, કોઈ પણ હોય, તો ત્યાં વપરાય છે વિલ. પણ મેં તમને ત્યાં પણ કહ્યું હતું કે હાલના મોડર્ન ઇંગ્લિશની અંદર આઈ અને વીની સાથે પણ વિલ વાપરવામાં આવે છે. એ ટોટલી રાઇટ છે, રોંગ પડતું નથી. મીન્સ તમે વિલ દરેક જગ્યાએ વાપરી શકો. બરાબર? સેલ દરેક જગ્યાએ કદાચ ન વપરાય એવું બને, પરંતુ વિલ તો દરેક જગ્યાએ ચાલે છે. એટલે તમે ખાલી વિલ મૂકો, કરતા પ્લસ વિલ મૂકીને પછી ક્રિયાપદનું મૂળરૂપ મૂકી દો, તો પણ એ ભવિષ્યકાળ જ દર્શાવે. જરૂરી નથી કે આઈ અને વીની સાથે સેલ જ વાપરવું. પરંતુ એક સામાન્ય નિયમ એવો છે કે જો કોઈ ક્રિયા નિશ્ચિત બનવાની જ હોય, બરાબર, આપણે ખ્યાલ છે બનશે જ, કોઈ આજ્ઞા હોય, બરાબર, ઓર્ડર હોય, અથવા તો કોઈ વચન હોય, પ્રોમિસ હોય, તો તેવું દર્શાવવા માટે ખાસ આઈ અને વીની સાથે પણ વિલ વપરાય છે એવું કહેવાય છે, અને બાકી બધા સાથે સેલ વપરાય છે એવું પણ કહેવામાં આવે છે. બરાબર? પણ જનરલી આપણે યાદ રાખીએ કે કર્તા પ્લસ સેલ વિલ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ, આઈ અને વીની સાથે જનરલી સેલ વપરાય, બાકી બધામાં વિલ વપરાય. પરંતુ તમે બધાની સાથે વિલ વાપરી શકો છો મોડર્ન ઇંગ્લિશની અંદર. ઓકે? તો આ થઈ આપણી નિશાની અને વાક્યરચના. હવે ખાસ કરીને કર્તા પ્લસ સેલવિલ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ આટલું યાદ રાખવાનું છે. આ પહેલાં યાદ રાખજો તો તમને સેન્ટેન્સ બનાવતા આવડશે. કર્તા પ્લસ સેલવિલ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ, કર્તા પ્લસ સેલવિલ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ, કર્તા પ્લસ સેલવિલ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ V1 પ્લસ કર્મ અને પ્લસ અન્ય કોઈ વર્ડ્સ હોય તો તે. બરાબર? હવે આપણે આગળ સેન્ટેન્સ જોઈએ કેવી રીતે વાક્ય બને છે તે. ઇફ યુ વોન્ટ યુ કેન ટેક અ સ્ક્રીનશોટ.
ચાલો નેક્સ્ટ નિશાની અને વાક્યરચના જોઈ હવે આપણે સેન્ટેન્સમાં એપ્લાય કરીએ વાક્યરચના કેવી રીતે સાદા ભવિષ્યકાળનું વાક્ય બને છે. ફર્સ્ટ સેન્ટેન્સ, હું તમને મદદ કરીશ. હવે આ વાક્યમાં જુઓ, કોઈ ટેન્સ ઇન્ડિકેટિંગ વર્ડ આપ્યું નથી, બરાબર. કાળ સૂચક કોઈ શબ્દ નિશાની આપણને આપી નથી, પણ છતાં આપણે આપણી કોઠાસૂજથી એમ કહી શકીએ કે ભવિષ્યકાળ છે. કેવી રીતે? હું તમને મદદ કરીશ, મીન્સ હજુ મદદ કરી નથી પણ ભવિષ્યમાં મદદ કરશે, એવો અર્થ અહીં આપણે કાઢી શકીએ. ઇન શોર્ટ અહીંયા એવો અર્થ નીકળે છે કે હું તમને મદદ કરીશ, મીન્સ ભવિષ્યમાં મદદ કરશે, તો તેને કહેવાય સાદો ભવિષ્યકાળ. વાક્યરચના સૌ પ્રથમ કરતા હું મીન્સ આય, કરતા પછી સેલ વિલ. સાદા ભવિષ્યકાળમાં એક જ વસ્તુ, ભવિષ્યકાળ દર્શાવવા માટે સેલ વિલ વપરાય, બરાબર. તો આઈની સાથે આપણે ખ્યાલ છે તો આપણે સેલ લઈએ છીએ, પણ તમે વિલ પણ વાપરી શકો. આઈ શેલ, કરતા પ્લસ સેલ વિલ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ. ક્રિયા શાની છે? આઈ શેલ હેલ્પ યુ, બરાબર. મદદ કરવી, મદદ કરવી એટલે હેલ્પ તમને, એટલે યુ. આઈ શેલ હેલ્પ યુ, કરતા પ્લસ સેલ વિલ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ પ્લસ કર્મ. હોય તો મૂકવાનું, ના હોય તો ન મૂકવાનું. આઈ શેલ હેલ્પ યુ મીન્સ હું તમને મદદ કરીશ. અગાઉ આપણે વાત કરી હતી તે રીતે કર્તા અને ક્રિયાપદ, બરાબર, બે વર્ડ દ્વારા જ આપણને ખ્યાલ આવી જાય કયો કાળ છે. જો અહીંયા કરતા આય છે, પછી સેલવિલ છે, સેલવિલ પછી ક્રિયાપદનું મૂળરૂપ છે, તો આપણે કહી શકીએ સાદો ભવિષ્યકાળ છે. પરંતુ જો અહીંયા આયની બાજુમાં હેલ્પડા લખ્યું હોત, સેલવિલ ન હોય ને હેલ્પડા હોય, ઈડી લાગેલો, તો આપણે કહી શકીએ સાદો ભૂતકાળ છે. આઈ હેલ્પડ યુ, મેં તમને મદદ કરેલી ભૂતકાળમાં, બરાબર. હવે અહીંયા માની લો કે આઈ હેલ્પ હોય માત્ર મૂળરૂપ, સેલવિલ પણ ન હોય, ઈડી પણ ન લાગ્યું હોય, અને માત્ર મૂળરૂપ હોય આઈ હેલ્પ, તો હું તમને મદદ કરું છું, મીન્સ રેગ્યુલરલી જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે હું તમને મદદ કરું છું. આઈ હેલ્પ યુ સાદો વર્તમાનકાળ, આઈ હેલ્પડ યુ ભૂતકાળ તો સાદો ભૂતકાળ, આઈ શેલ હેલ્પ યુ હું તમને મદદ કરીશ તો સાદો ભવિષ્યકાળ દર્શાવે, બરાબર. એટલે કર્તા અને ક્રિયાપદના આધારે આપણને કયા કાળનું વાક્ય છે તે ખ્યાલ આવી જાય, અને આપણે વાક્ય બનાવવા માટે પણ વાક્યરચના ઉપયોગમાં લેતા હોઈએ છીએ. નેક્સ્ટ, અમે તમને આજે રાત્રે મળીશું. જો કે અહીંયા આપ્યું છે નિશાની આજે રાત્રે. અમે કરતા, અમે એટલે વી, કરતા પ્લસ સેલ વિલ પછી ક્રિયાપદનું મૂળરૂપ. ક્રિયા શાની છે? મળવાનું. મળવું એટલે મીટ. વી શેલ મીટ, અમે મળીશું. તો મળીશું એટલે હજુ ભવિષ્યમાં મળવાનું બાકી છે, ભવિષ્યમાં ક્રિયા બનશે, તેના માટે વપરાય સાદો ભવિષ્યકાળ. અમે તમને, વી શેલ મીટ યુ, ઓકે, આજે રાત્રે, ટુ નાઇટ. વી શેલ મીટ યુ ટુ નાઇટ, અમે તમને આજે રાત્રે મળીશું, મીન્સ રાત્રે જો મળવાની ક્રિયા બાકી છે. તમે સેન્ટેન્સ આમ જુઓ ને ક્યાં તમને ખ્યાલ આવી જાય વર્તમાનકાળ છે, ભૂતકાળ છે કે ભવિષ્યકાળ. જે ક્રિયા જો ભવિષ્યમાં બનશે તેવું દર્શાવે તો તેને કહેવાય સાદો ભવિષ્યકાળ. તમે અમને દોષ આપશો. આપણે કંઈક માની લો કે કોઈક સારું કામ કરવાનું હોય તો આપણે ક્યારેક દર વખતે સારા કામનો સારી ગુડવિલ મળે જ, એવું જરૂરી નથી, બરાબર. ક્યારેક આપણે એમ થતું કે સારું કામ આટલું કર્યું છતાં પણ આપણે દોષ મળે છે, મીન્સ બ્લેમ, બ્લેમ એટલે દોષ. તો અહીંયા એમ કહ્યું છે તમે અમને દોષ આપશો ભવિષ્યમાં, બરાબર. તો અહીંયા વાક્યમાં બનાવીશું આપણે સૌ પ્રથમ કરતા યુ, કરતાની સાથે વિલ, કરતા પ્લસ સેલ વિલ, યુની સાથે વિલ વપરાય, પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ દોષ આપવો, બી એલ એ એમ ઈ, બ્લેમ એટલે દોષારોપણ કરવું, દોષ આપવો, બરાબર. યુ વિલ બ્લેમ અમને એટલે યસ, યુ વિલ બ્લેમ અસ, તમે અમને દોષ આપશો. નેક્સ્ટ, ધોની છગ્ગો ફટકારશે. હજુ ફટકાર્યો નથી. આપણે માની લો કે મેચ એન્જોય કરતા હોય અને આપણે એમ થાય કે હવે તો આગળ આવીને સિક્સ ફટકારશે જ, બરાબર. એટલે બીજું એક વાત કહું કે આપણને એમ લાગતું હોય, આપણે એવું માનતા હોઈએ કે ભવિષ્યમાં આવી ક્રિયા બનશે, તો તેના માટે પણ સાદો ભવિષ્યકાળ વપરાય છે. જેમ કે આપણે એમ કે મને એવું લાગે છે કે આપણે જીતી જઈશું. આઈ થિંક વી વિલ વિન, આઈ થિંક વી વિલ વિન, અથવા આઈ થિંક વી શેલ વિન, બરાબર, આપણે જીતી જઈશું. ચાલો, ધોની છગ્ગો ફટકારશે, તો કરતા છે ધોની, કરતાની બાજુમાં સેલ વિલ. આપને ખ્યાલ છે ધોની હી કહેવાય, હિસી ઇટની સાથે વિલ વપરાય, માત્ર આઈ કે વિની સાથે સેલ વપરાય, બાકી બધામાં વિલ. પરંતુ એવું કમ્પલસરી નથી, તમે આઈ અને વિની સાથે વિલ પણ વાપરી શકો, મીન્સ આઈ વિલ હેલ્પ યુ, વી વિલ મીટ યુ ટુ નાઇટ, એમ પણ બને વાક્ય. ધોની વિલ છગ્ગો ફટકારશે, ફટકારવું મીન્સ હિટ, હિટ એટલે ફટકારવું. ધોની વિલ હિટ અ સિક્સ, ધોની છગ્ગો ફટકારશે ભવિષ્યમાં, બરાબર.
નેહા આવતીકાલે અમેરિકા જશે, જો અહીંયાની સંધિ આપી આવતીકાલે, પણ ન આપી હોય તો પણ ખ્યાલ આવે નેહા અમેરિકા જશે, આટલું આપ્યું હોય તો એ ખબર પડે. ભવિષ્યમાં હજુ ક્રિયા બનશે, હજુ બની નથી, બરાબર. તો સૌ પ્રથમ કરતાં નેહા, કરતાં પ્લસ સેલ વિલ, હિસીટની સાથે વિલ વપરાય, કરતાં પ્લસ સેલ વિલ પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ, ક્રિયા છે જવાની, જવું એટલે ગો, નેહા વિલ ગો, નેહા જશે, ક્યાં જશે, નેહા વિલ ગો ટુ અમેરિકા. ક્યારે જશે, આવતીકાલે, તો ટુમોરો. નેહા વિલ ગો ટુ અમેરિકા ટુમોરો, નેહા આવતીકાલે અમેરિકા જશે, બરાબર. તેઓ તમને પરમ દિવસે પૈસા આપશે, જો, અથવા તેઓ તમને પૈસા આપશે, મીન્સ હજુ આપ્યા નથી પરંતુ પરમ દિવસે આપવાના બાકી છે, તો તેને કહેવાય સાદો ભવિષ્યકાળ. કરતા છે તેઓ, ધે, કરતા પ્લસ સેલવિલ, સેલવિલ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ, પૈસા આપવું, આપવું એટલે ગીવ, ગીવ એટલે આપવું. દે વિલ ગીવ યુ મની, દે વિલ ગીવ યુ મની, ક્યારે આપશે, તો કે પરમ દિવસે, પરમ દિવસે એટલે ધ ડે આફ્ટર ટુમોરો, ટુમોરો એટલે આવતીકાલ, અને ધ ડે આફ્ટર ટુમોરો એટલે આવતીકાલ પછીનો દિવસ, મીન્સ પરમ દિવસે. દે વિલ ગીવ યુ મની ધ ડે આફ્ટર ટુમોરો. નેક્સ્ટ, તેઓ આ પ્રોજેક્ટ આવતા વર્ષે પૂરો કરશે, જો હજુ પૂરો નથી કર્યો, પ્રોજેક્ટ હાથમાં લીધો હોય, પૂરો ન કર્યો હોય, કમ્પ્લીટ ન કર્યો હોય, તો અહીંયા શું કહ્યું, આવતા વર્ષે પૂરો કરશે, હજુ હજુ સુધી કમ્પ્લીટ કર્યો નથી. તો આપણે અહીંયા કહી શકીએ ભવિષ્યકાળમાં કરતા ધે પ્લસ સેલવિલમાંથી વિલ, કરતા પ્લસ સેલવિલ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ, પૂરું કરવું એટલે કમ્પ્લીટ અથવા ફિનિશ, ધે વિલ ફિનિશ મૂકો અથવા કમ્પ્લીટ મૂકો, બરાબર. ધે વિલ ફિનિશ ધીસ પ્રોજેક્ટ, ઓકે, ક્યારે, આવતા વર્ષે, મીન્સ નેક્સ્ટ યર, નેક્સ્ટ યર એ આવતા વર્ષે, સાદો ભવિષ્યકાળ દર્શાવે. કરતા પ્લસ સેલવિલ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ, ધે વિલ ફિનિશ અથવા ધે વિલ કમ્પ્લીટ ધીસ પ્રોજેક્ટ નેક્સ્ટ યર. આગળ, મારા મિત્રો મેચ માણશે, અહીંયા જો કોઈ નિશાની નથી આપી, પણ છતાં ખ્યાલ આવે કે મારા મિત્રો મેચ એન્જોય કરશે, બરાબર, તો હજુ ભવિષ્યમાં એન્જોય કરશે એમ કહે છે. કરતા છે માય ફ્રેન્ડ્સ, બહુવચન છે, માય ફ્રેન્ડ્સ, કરતા પ્લસ સેલ વિલ, વિલ મૂકવાનું, ક્રિયાપદનું મૂળરૂપ, એન્જોય, એન્જોય એટલે આનંદ માણવો, બરાબર. માય ફ્રેન્ડ્સ વિલ એન્જોય ધ મેચ, ઓકે. ચાલો, આ બન્યા સિમ્પલ અફર્મેટિવ સેન્ટેન્સ, આપણે જેને કહીએ. હવે માનો કે આ જ વાક્યને આપણે ઇન્ટ્રોગેટિવ પ્રશ્નાર્થ બનાવવા છે. સાદા ભવિષ્યકાળમાં બીજું કશું જ નથી કરવાનું, કરતા પ્લસ સેલવિલ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ, કરતા પ્લસ સેલવિલ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ, બરાબર. જ્યારે પ્રશ્નાર્થ બનાવીએ ત્યારે આપેલું સેલ કે વિલ જે હશે, સેલ હોય કે વિલ હોય, તેને આગળ લઈ લો કરતા પહેલાં, અને કરતાને પાછળ લઈ જાઓ, એટલે બની જશે ઇન્ટ્રોગેટિવ પ્રશ્નાર્થ વાક્ય. જોઈએ, હું તમને મદદ કરીશ, શું હું તમને મદદ કરીશ, પ્રશ્નાર્થ વાક્ય, બરાબર. શું હું તમને મદદ કરીશ, તો સેલ આગળ આવી જાય, અહીંયા પ્રશ્નાર્થ વાક્ય બનાવું છું. શેલ આઈ, સેલ આગળ આવે તો આઈ કરતા પાછળ જાય, પછી જેમ હતું તેમ, બરાબર. શેલ આઈ ક્રિયાપદનું મૂળરૂપ, શેલ આઈ હેલ્પ યુ, શું હું તમને મદદ કરીશ, બરાબર. નેક્સ્ટ, અમે તમને આજે રાત્રે મળીશું, શું અમે તમને આજે રાત્રે મળીશું, તો સેલ વિલ આગળ આવી જશે, એટલે સેલ આગળ અને વી પાછળ. સેલ વી મીટ યુ ટુ નાઇટ, સેલ વી મીટ યુ ટુ નાઇટ ક્વેશ્ચન માર્ક, ઓકે. નેક્સ્ટ, તમે અમને દોષ આપશો, શું તમે અમને દોષ આપશો, બરાબર. તો વિલ આગળ આવશે અને યુ પાછળ જશે, વિલ યુ બ્લેમ અસ, વિલ યુ બ્લેમ અસ ક્વેશ્ચન માર્ક, બરાબર, વિલ યુ બ્લેમ અસ. નેક્સ્ટ, ધોની છગ્ગો ફટકારશે, શું ધોની છગ્ગો ફટકારશે, તો વિલ આગળ આવશે કરતા ધોની પાછળ જશે, વિલ ધોની હિટ અ સિક્સ, એક છગ્ગો ફટકારશે, ક્વેશ્ચન માર્ક. નેહા આવતીકાલે અમેરિકા જશે, તો હવે ખ્યાલ આવી ગયો તમને, વિલ નેહા ગો ટુ અમેરિકા ટુમોરો, ક્વેશ્ચન માર્ક, જગ્યા નથી, ખાલી બોલી જાઉં છું. નેક્સ્ટ, તેઓ તમને પરમ દિવસે પૈસા આપશે, શું તેઓ તમને પરમ દિવસે પૈસા આપશે, તો વિલ આગળ ધે પાછળ, વિલ ધે ગીવ યુ મની ધ ડે આફ્ટર ટુમોરો, ક્વેશ્ચન માર્ક. તેઓ આ પ્રોજેક્ટ આવતા વર્ષે પૂરો કરશે, શું તેઓ આ પ્રોજેક્ટ આવતા વર્ષે પૂરો કરશે, બરાબર. તો વિલ આગળ ધે પાછળ, વિલ ધે ફિનિશ ધીસ પ્રોજેક્ટ નેક્સ્ટ યર, ક્વેશ્ચન માર્ક.
મારા મિત્રો મેચ માણશે. શું મારા મિત્રો મેચ માણશે? વિલ માય ફ્રેન્ડ્સ એન્જોય ધ મેચ? આવી રીતે બનશે બધા ક્વેશ્ચન, બરાબર? ઇન્ટ્રોગેટિવ. હવે આપણે ખ્યાલ છે રીતે આપણે સાથે નેગેટિવ નકાર વાક્ય પણ લઈ લઈએ છીએ. તો નકાર વાક્ય બનાવવા માટે બીજું કશું નહીં, કરતાં પ્લસ સેલ વિલ જે છે સેલ વિલની બાજુમાં નોટ મૂકી દેવાનું, NOT, નોટ મૂકો એટલે વાક્ય નકાર. જો હું તમને મદદ કરીશ, હું તમને મદદ નહીં કરું, બરાબર? તો શું બનશે? આઈ સેલ નોટ હેલ્પ યુ, નકાર બની ગયું. સેલની અથવા તો વિલની બાજુમાં નોટ મૂકો એટલે નકાર. જો તમારે ટૂંકું રૂપ વાપરવું હોય તો અહીંયા બની જાય સેન્ટ, બરાબર? આઈ સેન્ટ હેલ્પ યુ એટલે હું તમને મદદ નહીં કરું, સેલ નોટનું ટૂંકું રૂપ સેન્ટ થાય. ઓકે, નેક્સ્ટ, વી સેલ મીટ યુ ટુનાઇટ, આપણે આજે રાત્રે મળીશું. આપણે આજે રાત્રે નહીં મળીએ તો વી સેલ નોટ, સેલની બાજુમાં નોટ, વી સેલ નોટ મીટ યુ ટુનાઇટ. ઓકે, નેક્સ્ટ, તમે અમને દોષ આપશો, તમે અમને દોષ નહીં આપો, વી વિલ નોટ બ્લેમ, સોરી, યુ વિલ નોટ બ્લેમ અસ, તમે અમને દોષ નહીં આપો. જગ્યા છે તો અહીંયા લખી દઉં છું, યુ વિલ નોટ બ્લેમ અસ, તમે અમને દોષ નહીં આપો. હવે માનો કે ટૂંકું રૂપ મૂકવું હોય તો વિલ નોટનું ટૂંકું રૂપ થાય વોન્ટ, WONT, વોન્ટ. યુ વોન્ટ બ્લેમ અસ, તમે અમને દોષ નહીં આપો. ધોની વિલ હિટ અ સિક્સ, નકાર. ધોની વિલ નોટ, વિલની બાજુમાં નોટ, ધોની વિલ નોટ હિટ અ સિક્સ, ધોની છક્કો નહીં મારે. નેહા આવતીકાલે અમેરિકા જશે નહીં, નેહા આવતીકાલે અમેરિકા નહીં જાય, બરાબર? તો નેહા વિલ નોટ ગો ટુ અમેરિકા ટુમોરો, તેઓ તમને પરમ દિવસે પૈસા આપશે નહીં, નકાર. તો ધે વિલ નોટ, વિલની બાજુમાં નોટ, ગીવ યુ મની ધ ડે આફ્ટર ટુમોરો, તેઓ આ પ્રોજેક્ટ આવતા વર્ષે પૂરો કરશે નહીં, નકાર. તો ધે વિલ નોટ ફિનિશ ધીસ પ્રોજેક્ટ નેક્સ્ટ યર, મારા મિત્રો મેચ માણશે નહીં, નકાર. માય ફ્રેન્ડ્સ વિલ નોટ એન્જોય ધ મે. ઓકે, ખરેખર આની અંદર તમને ખ્યાલ આવી ગયો છે કે કેવી રીતે અફર્મેટિવ સેન્ટેન્સ, કેવી રીતે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ અને કેવી રીતે નેગેટિવ સેન્ટેન્સ બને છે, બરાબર? આ બધા આપણે કોમન સેન્ટેન્સ જોયા, હજુ બીજા સેન્ટેન્સ બાકી છે, બરાબર? પણ એના માટે આપણે નેક્સ્ટ બીજો વિડીયો બનાવીશું જેથી વિડીયો વધારે લાંબો ન થઈ જાય. ખરેખર જો તમને સાદા ભવિષ્યકાળની અંદર સમજ પડી જ ગયું લાગતું હોય, તમને ખરેખર મજા આવતી હોય ઇંગ્લિશ લર્નિંગની અંદર શીખવામાં, બરાબર, તમને ગમતો હોય આ વિડીયો, તો ખરેખર એને લાઇક કરી દો એક તમારા દ્વારા. જો તમને એમ લાગે કે બીજાને પણ ખરેખર ખૂબ જ એવું સારું એવું યુઝફુલ થાય એમ છે, બરાબર, તો જરૂરથી અમને શેર કરો. અને કદાચ હજુ સુધી તમે જો ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય, હજુ તમે વિચારતા હોય કે ક્યારે કરીએ ક્યારે કરીએ, કશું જ કરવાનું નથી, સબસ્ક્રિપ્શન ઉપર માત્ર એક તમે ક્લિક કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ્સ. ઓકે, નાવ યુ કેન ટેક અ સ્ક્રીનશોટ, મિલતે એક છોટે સે બ્રેક કે બાય.